સમિફ્સ અને સમિફ અને સમ ત્રણ વસ્તુ અહીંયા આપણે નોર્મલી શીખવાની છે. જસ્ટ અહીંયા આપણે ટોટલ સેલ્સ જોવું હોય તો અહીંયા ઇઝ ઇક્વલ ટુ લખી અને ઇઝ ઇક્વલ ટુ સમ બ્રેકેટ ક્યાંથી ક્યાંનું સમ જોઈએ છે કોલમ સિલેક્ટ કરી એન્ટર કરી દો. એ જ રીતે સમ ઇફ છે બ્રેકેટ રેન્જ પૂછે છે, ક્રાઇટેરિયા શું છે, રેન્જ લઈ લીધું, કોમા ક્રાઇટેરિયા કોમા સમ રેન્જ અને એન્ટર કરી દો. ઇઝ ઇક્વલ ટુ સમ ઇફ્સ બ્રેકેટ સમ રેન્જ, સમની રેન્જ, ક્રાઇટેરિયા રેન્જ 1 કોમા ક્રાઇટેરિયા રેન્જ 2 કોમા ક્રાઇટેરિયા 2 એન્ટર કરી દો. આ રીતે થશે.